गुड मॉर्निंग स्टूडेंट्स, लेसन नंबर 3 छ पग ने बे पाँख। लास्ट वीडियो में आप एक गीत अने वार्ता जोई हती अने तेनी वातचीत पण कम्प्लीट करी हती। ओके, आज आप आगळनी एक्सरसाइज पेज नंबर 35 पर जोईशुं। कीड़ीनी जेम 10 डगला चालो ने ते पछी कीड़ीओने जे लागू पड़तु होय तेनी पाछळना खानामां आ बे पिक्चर आपेला छे। बे ब्रेकेटमां कीड़ी ड्रॉ करेली छे। एकनो फेस आ साइड छे ने बीजोनो फेस बीजी बाजू छे, बराबर। तो आपणे पहेलू सेंटेन्स જોઈશું, ખોરાક ભેગો કરે। તો આ કીડીને લાગુ પડે ને, કીડીઓ ખોરાક ભેગો કરે, તો આ સાઈડનું મોડું કરેલું છે। ત્યાર પછી બીજું સેન્ટેન્સ છે, સંપીને કામ પૂરા કરે, તો તેનું મોડું પણ આ સાઈડ જ આવશે। ત્યાર પછી થર્ડ છે, ખોરાક જોઈ બીજી કીડીઓને સંદેશો પહોંચાડે, એ પણ આ જ મોડું આ સાઈડનું જ આવશે। ત્યાર પછી દરમાં જવા એકબીજાના પગ ખેંચે, તો આ લાગુ પડતું નથી। તો તમે ચિત્રમાં જોઈ શકો છો, મેં બનાવ્યું છે આ સાઈડનું મોડું કરેલું છે। આ રીતે તમારે પણ તમારી જાતે આગળની સેન્ટેન્સ કરવાના છે, જે લાગુ પડતું હોય તેને આ પિક્ચર જોઈને એ રીતે દોરવાનું છે, ન લાગુ પડતું હોય તેને બીજી બાજુ મો કરીને એને દોરવાનું છે। ત્યાર પછી નેક્સ્ટ પેજ પર છે, વાક્ય વાંચો। વાક્યોમાં કીડીઓના જે જે ગુણ લાગુ પડતા હોય તે શબ્દ જે તે વાક્યની સામે લખો। તો અહીંયા ઓપ્શન આપેલા છે, સમૂહજીવન, યાદશક્તિ, સહકાર, પરિશ્રમ ને ગંધ શક્તિ, બરાબર। તો ફર્સ્ટ છે, મોમાં ખોરાક લઈને લાઇનમાં ચાલતી જાય, તો એનો કયો ગુણ છે મોમાં ખોરાક લઈને લાઇનમાં ચાલતી જાય? તો સમૂહજીવન અને પરિશ્રમ, તો તમારે સામે લખવાનું છે। બધી કીડી ભેગી મળી એ થાંભલાને ઉંચકી લઈ જશે, તો એનો શું થયો? પરિશ્રમ થયો ને। સહકાર, પરિશ્રમ અને સમૂહજીવન એ કેવી રીતે જાય? સમૂહમાં જ જાય અને સહકારથી જાય। ત્રણ છે, ત્રીજું, ટોચ પરથી એક કીડી બીજી કીડીનો પગ પકડી લટકે, તો એનો કયો ગુણ થયો? સહકારને સમૂહ જીવન। દૂરથી પણ કીડી પોતાના જ દરમાં પહોંચી જાય તેને કેવી રીતે ખબર પડે? તો ગંધ શક્તિ। અને 5 છે, પોતાના દરની સાથી કીડીઓ પ્રત્યે પ્રેમભાવ રાખે, તો આ એક્ઝામ્પલ આપેલું છે સમૂહ જીવનને સહકાર। પછી 6 છે, દૂર કરેલા ખોરાકને શોધી કાઢે, તો ખોરાકને કેવી રીતે શોધી કાઢે? તો ગંધ શક્તિથી, તો સામે લખવાનું ગંધ શક્તિ। 7 છે, ખોરાકને ઢસડીને દર સુધી લઈ જાય, તો પરિશ્રમ, ઢસડીને લઈ જાય એટલે પરિશ્રમ કરે ને, એને મહેનત થાય, એને શું કહેવાય? પરિશ્રમ। 8 છે, ઘણી બધી કીડીઓ દરમાં એક સાથે રહે, તો એક સાથે રહે એટલે સમૂહ, તો સમૂહ જીવન અને સહકારથી રહે। 17 કામ કરતી રહે એટલે મહેનત, પરિશ્રમ, બરાબર। ત્યારબાદ નેક્સ્ટ એક્સરસાઇઝ છે, તો કીડી શું કરશે? તો રસ્તામાં જતી હોય ને એને ખાંડ જોઈ જાય, તો કીડી શું કરે? તો રસ્તામાં જતી હોય ને ખાંડ જોઈ જાય તો કીડી શું કરશે? બીજી કીડીઓને બોલાવશે અને સૌ સાથે મંડીને ખાંડ ખાશે, બરાબર। બીજું છે, રાંધેલા ભાતના દાણાને દરમાં લઈ જવો છે, તેની માટે કીડી શું કરે? રાંધેલા ભાતના દાણાને દરમાં લઈ જવો હોય તો કીડીઓ શું કરે? આગળથી કાંટા કાંકરા બધા વીણી લેશે અને જવા માટે શું કરશે? રસ્તો કરશે। પોતાના દરની કીડી મળી જાય, પોતાના દરમાં જ્યાં રહેતા હોય તેની કીડી મળી જાય, તે શું કરે? પોતાના દરની કીડી મળી જાય તો તેને ઓળખી કાઢશે અને બહાલ કરવા લાગશે। રસ્તામાં બીજા દરની કીડી મળી જાય તો રસ્તામાં બીજા દરની કીડી મળી જાય તો શું કરે? કીડી તરત જ તેને મારી નાખશે, બરાબર। પછી છે, ચાલો ગાઈએ ગીતડું, માટી ખાઈને થાય મોટું, જે આગળ આપણે જે ગીત જોયું એ તમારે ગાવાનું છે। આ પરિસ્થિતિમાં તમે કીડીને શું કહીશો? અભિનય સાથે બોલો। તો કીડી તમારા શર્ટના ખિસ્સામાં પેસી ગઈ છે, હવે તમારા શર્ટના ખિસ્સામાં કીડી પેસી ગઈ છે, જતી રહી હોય શર્ટના ખિસ્સામાં, તો તમે શું કરો આ પરિસ્થિતિમાં? તે તમારે અભિનય સાથે બોલવાનું છે, બરાબર। તો કીડી બહેન, તમે અહીંયા શું કરવા આવ્યા? અહીં ખિસ્સામાં તમને ખાવાનું કંઈ નહીં મળે,
बहार जईने क्यांकथी खांड चोखा के मीठाई शोधी काढ़ो। आ रीते तमारे अभिनय करवानो ने बोलवानो छे। पछी आगळना बीजा सेंटेन्सेस तमारे वाँचवाना अने पछी तेनी साथे अभिनय करवानो। पछी नेक्स्ट एक्सरसाइज से प्रश्नोना जवाब कंसमांथी शोधीने लखो। नीचे क्वेश्चन आंसर आपेला छे अने ऊपर ऑप्शन्स आपेला छे। वाघ तो जेने जुए तेने मारी नाखे, तो वाघ केवू प्राणी थयुं? खूंखार। तो तमारे ब्लेंकमां शुं लखवानुं? खाली जग्यामां खूंखार। आपने बधा साथे मित्रता राखवी जोईए ने हळी मळीने रहेवू जोईए। तो आपने कोईनी साथे शुं न राखवू जोईए? तो कोईनी साथे शुं न राखवू जोईए? दुश्मनी न राखवी जोईए, मित्रता राखवी जोईए। એ ઘડિયાળ મારી ન હતી એટલે મેં પાછી એના માલિકને આપી દીધી। તો કેવી વસ્તુ આપણે ન રખાય? પરાઈ, એટલે બીજાની વસ્તુ હોય આપણાથી ન રખાય, એને પાછી આપી દેવી પડે। એ ચારેય જણા અંદરોઅંદર ધીમેથી કંઈક વાત કરતા હતા। ચારેય જણા શું કરતા હતા? ચાર જણા અંદરઅંદર વાત કરે તો શું કહેવાય? ઘૂસફૂસ। એને એટલે શું કરતા હતા? ઘૂસફૂસ કરતા હતા। નિશાબહેન જરૂર પૂરતું જ પાણી વાપરે। નિશાબહેન કેવા હતા? કરકસર। પાર્થ જુદા જુદા પ્રકારના પથ્થર ભેગા કરી મૂકી રાખે, તો પાંચ જુદા પ્રકારના પથ્થર ભેગનું શું કરતો? તો જેને શું કહેવાય? સંગ્રહ કરતો, બરાબર। નીચે છે કીડીની વિશેષતા બતાવતા શબ્દો પાઠમાંથી શોધીને લખો, જોડીમાં કામ કરો। ઉદાહરણમાં નાનકડી આપેલું છે, તો આપણે કીડીની વિશેષતા પાઠમાંથી બતાવ શબ્દો પાઠમાંથી શોધવાના છે। તો અજોડ છે, ખાસ પ્રકારની છે, થોડીક, અંધ જેવી, સૂંઘવામાં પાવરધી, રાણી, માદા, નર, મજૂર, સૈનિક, દુશ્મન, ગુલામ ને પરાઈ, આ બધા શબ્દ કીડીની વિશેષતા બતાવતા શબ્દ છે, બરાબર। ત્યાર પછી છે આવો ભાવ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખો। તો એકબીજા સાથે ધીમેથી વાતો કર, તો રસ્તામાં મિત્રો મળતા મિત્રો સાથે થોડી ઘૂસફૂસ કરે, ધીમેથી વાતો કરે ને આગળ જોયું ને આપણે, એને શું કહેવાય? ઘૂસફૂસ કરે। પોતાના રહેવાની જગ્યાની ગોઠવણ ખૂબ સરસ કરે, તો રહેવાના દર બનાવવાની ટેકનિક દરમાં રહેનાર કીડીઓ માટેના કામની વહેંચણી અને વ્યવસ્થા જોવા જેવા। નિયમ પાલન અને જોઈતું જ વાપરવામાં કીડી ઘણી કાબેલ, શિસ્ત અને કરકસરમાં તો કીડી અજોડ। આ બધા વાક્ય શેમાંથી જોઈને લખ્યા છે? લખવાના છે પાઠમાંથી શોધીને લખવાના છે, બરાબર। ફોર છે નેક્સ્ટ પેજ પર, સામા પક્ષની કીડીને પકડી લઈ નોકર બનાવી રાખે, તો આપણે પાઠમાં જોયું તે કેદી તરીકે પકડાયેલ દુશ્મન કીડીઓ ગુલામ તરીકે રાખે છે। પછી નેક્સ્ટ છે બે ત્રણ વાક્યમાં જવાબ લખો, એની હું તમને PDF મોકલીશ, તમારે લખી લેવાના છે વર્કબુકમાં। ત્યાર પછી નેક્સ્ટ છે કીડીની જેમ ચાલવાનો, સંદેશો પહોંચાડવાનો, ખોરાક શોધવાનો ને ખોરાકને ખેંચી જવાનો, ખોરાકને દર સુધી પહોંચાડવાનો અભિનય કરવાનો છે, તમારે ડ્રામા કરવાનો છે, એ તમારે ઘરે કરવાનો, બરાબર। પછી છે રમત, સંદેશો પહોંચાડો, શિક્ષક તમારા કાનમાં એક વાક્ય કહેશે, તમારે બીજાના કાનમાં, બીજો ત્રીજાના કાનમાં અને આમ છેલ્લા વિદ્યાર્થી સુધી કાનમાં વાક્ય કહો। છેલ્લે જે વિદ્યાર્થીના કાનમાં વાક્ય કહેવાયું છે તે ઊભો થઈ પોતે સાંભળેલું વાક્ય બોલશે, અને પ્રથમ વિદ્યાર્થી કે જેના કાનમાં શિક્ષકે વાક્ય કહ્યું હતું તે વાક્ય બોલશે। બંને વાક્યની સરખામણી કરો, આ રીતે જુદા જુદા વાક્યો બોલી રમત રમો। આ એક પ્લે ગેમ છે, તમારે રમવાની છે ઘરે તમારા ફ્રેન્ડ સાથે, ઓકે। નેક્સ્ટ છે સંવાદ મોટેથી વાંચો અને ભજવો, તો મમ્મી કહે છે બેટા ઋત્વી જરા શરબત બનાવી દે ને, તો ઋત્વી કહે છે હા મમ્મી હમણાં જ બનાવી દઉં, તો મમ્મી કહે જરા મીઠું ઓછું નાખજે ને ખાંડનો ડબ્બો ઉપર જ છે, તો ઋત્વી કહે હા જોઈ લઉં, બાપરે મમ્મી કહે છે શું થયું, આ રાડો શેની નાખે છે, તો ઋત્વી કહે છે અરે મમ્મી જોતો ખરી આ ડબ્બામાં તો નરી કીડીઓ છે, મમ્મી કહે છે અરે એમાં શું થયું, જા જરા ડબ્બો થોડી વાર તડકે મૂકી આવો। તો આજે આપણે અહીં સુધી રાખીએ છીએ, આગળના વિડીયોમાં આપણે આગળ જોઈશું। ટિલ ધેન ટેક કેર, ગુડ બાય, થેન્ક યુ।